જો તમને ઊંધિયું બનાવવું ઝંઝટ લાગતું હોય તો આ રેસીપી માત્ર તમારા માટે જ છે. તો આજે આપણે બનાવીશું ઊંધિયાને પણ ભૂલાવી દે તેવું દાણા મૂઠિયાનું શાક. ઘરે મહેમાન આવ્યા હોય અને ઊંધિયું બનાવવાનો ટાઈમ ના હોય તો આ શાક બેસ્ટ ઓપ્શન છે. અને હા, આ શાક એટલું ટેસ્ટી બને છે કે મહેમાન પણ તમારા વખાણ કરીને જશે અને રેસીપી જરૂરથી એકવાર પૂછતા જશે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો સૌપ્રથમ દાણા મૂઠિયાનું શાક બનાવવા માટે મેં આ 250 ગ્રામ તુવરમાંથી દાણા નીકાળી લીધા છે. હવે તેની અંદર આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. આ દાણાને આપણે બાફી લેવાના છે. તેની અંદર થોડીક હળદર એડ કરીશું. હળદર વધારે આપણે નથી એડ કરવાની, નહીં તો દાણાનો કલર ચેન્જ થઈ જશે. થોડું મીઠું એડ કરી દઈશું. હવે ગેસ ચાલુ કરી અને તેને બફાવા માટે મૂકી દઈશું. દાણાને આપણે 10 મિનિટની અંદર આપણા દાણા ખૂબ જ સરસ બફાઈ જશે. હવે મૂઠિયાનો લોટ બાંધવા માટે મેં આ ભાખરીનો કરકરો લોટ આવે છે તે અડધો વાટકી જેટલો લીધો છે અને અડધી વાટકીથી થોડો ઓછો ચણાનો લોટ લીધો છે. તો હવે તેની અંદર આપણે મસાલા કરી લઈશું. તો સૌપ્રથમ મેં 1 ચમચી ભરીને લાલ મરચું પાવડર એડ કર્યું છે. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અડધી ચમચી હળદર પાવડર એડ કરી દઈશું. અડધી ચમચી મીઠું એડ કરી દઈશું. 1 ચમચી લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. 1 ચમચી અજમો આ રીતે હાથેથી મસળીને અંદર એડ કરી દેવાનો છે. અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું અને 1 ચપટી ભરીને આપણે ખાવાના સોડા એડ કરવાના છે અંદર. 2 ચમચી જેવું મોણ એડ કરી દઈશું. તેલ એડ કરી દઈશું અંદર. બધું જ બરાબર આ રીતે હાથેથી મસળી અને મિક્સ કરી દઈશું. હવે તેની અંદર મેં આ 100 ગ્રામ જેવી મેથીને ધોઈ અને ઝીણી સમારી લીધી છે, તેને અંદર એડ કરી દઈશું. 1.5 ચમચી જેવી દળેલી ખાંડ એડ કરી દઈશું. 1 લીંબુનો રસ અંદર નીચોવી દઈશું. બધું બરાબર મસળી અને મિક્સ કરી લેવાનું છે, જેથી મસાલા આપણે લોટની અંદર ભળી જાય. હવે તેની અંદર થોડું થોડું પાણી કરી અને આપણે કઠણ લોટ બાંધી લેવાનો છે. આ લોટની અંદર આપણે વધારે પાણી ઉપયોગ નથી કરવાનું, કેમ કે મેથી પણ આપણે ધોઈને લીધી છે, તો તેનું પણ પાણી અંદર આવી જશે. આ રીતનો આપણે કઠણ લોટ બાંધવાનો છે. ભાખરી જેવો લોટ હોય એ રીતનો જ લોટ આપણે બાંધવાનો છે. હવે ઢાંકી અને લોટને આપણે 10 મિનિટ રેસ્ટ માટે મૂકી દઈશું. અડધા કપમાંથી પણ આપણું ખાસું એવું પાણી બચી ગયું છે. તો 10 મિનિટ થઈ ગઈ છે. હવે તેના આપણે મૂઠિયા વાળી લઈશું. તો આપણે નાની નાની સાઈઝના મૂઠિયા વાળવાના છે. હાથ તેલવાળો કરી અને આપણે મૂઠિયા વાળી લઈશું. એકદમ નાની નાની સાઈઝના આપણે મૂઠિયા વાળી લઈશું. આ રીતે આપણે બધા જ મૂઠિયા વાળી લેવાના છે. તો મેં બધા મૂઠિયા વાળી અને રેડી કરી લીધા છે. આપણા તુવરના દાણા પણ બફાઈ ગયા છે. મેં તેનું બધું જ પાણી નિતારી લીધું છે. હવે એક પેનની અંદર તેલ ગરમ થવા માટે મૂક્યું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. આપણે મૂઠિયાને તળી લઈશું. તેલ એક વખત આપણું ગરમ થઈ જાય પછી આપણે ગેસને મીડિયમ કરી દેવાનો છે અને મીડિયમ ગેસ ઉપર જ આપણે મૂઠિયાને તળવાના છે. હાઈ ગેસ ઉપર બિલકુલ પણ નથી તળવાના. આ રીતે આપણે બધા જ મૂઠિયાને અંદર મૂકી દઈશું. થોડાક મૂઠિયા આપણા તળાઈ જાય એટલે આપણે તેને પલટાવી લઈશું. આ રીતે આપણે ફેરવી ફેરવીને તળવાના છે મૂઠિયાને. આપણા મૂઠિયાનો કલર એકદમ સરસ ગોલ્ડન થવા આવ્યો છે.
હજુ પણ 2 મિનિટ આપણે તેને તળી લઈશું. એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળવાના છે. આપણા મુઠિયા તળાઈને રેડી છે, તેને નીકાળી લઈશું. આ રીતનો સરસ ગોલ્ડન કલર આપણો થવો જોઈએ. આ રીતનો સરસ ગોલ્ડન કલર આવે ત્યારે આપણે મુઠિયાને નીકાળી લેવાના છે. બહારથી ક્રિસ્પી અને અંદરથી પોચા એવા આપણા મુઠિયા બનીને રેડી છે. હવે તેમાંથી આપણે સબ્જી બનાવી લઈશું. તો 3 નંગ મેં મોટા મોટા કટિંગ કરેલા ટામેટાં અને 2 નંગ ડુંગળી લીધી છે. તેને મિક્સર જારની અંદર એડ કરી તેની ફાઇન પેસ્ટ બનાવી લઈશું. આ રીતની પેસ્ટ બનાવીને રેડી કરવાની છે. હવે એક પેનની અંદર 3 થી 4 ચમચી મોટી ભરીને આપણે તેલ લેવાનું છે. આ સબ્જીની અંદર આપણે થોડુંક તેલ વધારે રાખવાનું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર 1 ચમચી જેવું જીરું એડ કરી દઈશું. જીરું આપણું સંતળાઈ ગયું છે તો તેની અંદર 2 નંગ તમાલપત્ર એડ કરીશું અને 2 નંગ સૂકા મરચાં આ રીતે હાથેથી કટિંગ કરીને અંદર એડ કરી દઈશું. અડધી ચમચી જેવી આપણે હિંગ અંદર એડ કરીશું. આ સબ્જીની અંદર તમારે થોડુંક તેલ વધારે જ રાખવાનું છે. હવે આ 100 ગ્રામ જેવી મેથી છે, જેને મેં ધોઈ અને ઝીણી સમારી લીધી છે, તે અંદર એડ કરી દઈશું. મેથીને આપણે સાંતળી લેવાની છે જેથી તેની કડવાશ દૂર થઈ જાય. હવે 1 ચમચી જેવી લસણ અને મરચાંની પેસ્ટ અંદર એડ કરી દેવાની છે. તે પણ તેની સાથે સંતળાઈ જશે. હવે 1 ચમચી જેવો ચણાનો લોટ એડ કરવાનો છે જેથી આપણી સબ્જીની ગ્રેવી એકદમ ક્રીમી અને થીક બનશે. અને ચણાના લોટને આ મેથી સાથે જ આપણે શેકી લેવાનો છે. હવે જે આપણે પેસ્ટ બનાવીને રેડી કરી છે ટામેટાં અને ડુંગળીની, તે અંદર એડ કરી દઈશું. અને આ પેસ્ટને આપણે બરોબર સાંતળી લેવાની છે. તેની અંદર થોડુંક મીઠું એડ કરી દઈશું જેથી આપણી પેસ્ટ ફટાફટ સંતળાઈ જાય. તેને ઢાંકી અને તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. તો આપણી ટામેટાં અને ડુંગળીની પેસ્ટ સંતળાઈ ગઈ છે. આ રીતનું તેલ છૂટું પડવું જોઈએ. હવે તેની અંદર મસાલા કરી લઈશું. તો અડધી ચમચી જેવું હળદર પાવડર એડ કરીશું. 1 ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. કાશ્મીરી લાલ મરચું એડ કરીશું 2 ચમચી જેવું, જેનાથી આપણી સબ્જીનો ખૂબ જ સરસ કલર આવશે. આની અંદર તમારે કાશ્મીરી લાલ મરચું જ એડ કરવાનું છે ફ્રેન્ડ્સ, જેથી આપણી સબ્જીનો ખૂબ જ સરસ કલર આવશે. બરોબર મિક્સ કરી લઈશું. આ રીતે આપણા મસાલા પણ સંતળાઈ ગયા છે. તો હવે તેની અંદર આપણે સબ્જી જે રીતની રાખવાની હોય, થીક કે પતલી, એ રીતે આપણે પાણી અંદર એડ કરવાનું છે. અત્યારે તમારે થોડુંક વધારે જ પાણી એડ કરવાનું છે. પાછળથી આપણે મુઠિયા અંદર એડ કરીશું તો બધું જ પાણી મુઠિયાએ એબ્ઝોર્બ કરી લેશે. તો તમારે અત્યારે થોડુંક વધારે પાણી એડ કરવાનું છે. હવે તેની અંદર આપણે અડધી ચમચી જેવું મીઠું એડ કરીશું. ઓલરેડી આપણે ગ્રેવીની અંદર એડ કર્યું જ હતું, એ જ પ્રમાણે આપણે અંદર મીઠું એડ કરવાનું છે. હવે તેની અંદર 2 ચમચી જેવો ગોળ એડ કરી દઈશું. અને જે આપણે તુવરના દાણા બાફીને રાખ્યા હતા તે પણ અંદર એડ કરી દઈશું. મુઠિયા પણ અંદર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમારે ગ્રેવી બનાવતા હોય ત્યારે તમારે થોડુંક વધારે પાણી એડ કરવાનું છે. જ્યારે આપણે મુઠિયા એડ કરીશું ત્યારે મુઠિયા આપણે એબ્ઝોર્બ કરી લેશે પાણીને, તો તમારે થોડુંક વધારે પાણી અંદર ગ્રેવીની અંદર એડ કરવાનું છે. હવે લાસ્ટમાં તેની અંદર અડધી ચમચી જેવો ગરમ મસાલો એડ કરી દઈશું અને થોડાક લીલા ધાણા પણ એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું આ રીતે. હવે આપણે સબ્જીને ઢાંકી અને 5 મિનિટ માટે થવા દઈશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. તો આપણી સબ્જી સરસ ગરમા ગરમ બનીને રેડી છે. તેલ પણ છૂટું પડી ગયું છે. જો ફ્રેન્ડ્સ, આપણી સબ્જી કેટલી સરસ બની છે.
ફ્રેન્ડ્સ, જો તમને મારી વિડીયો ગમતી હોય તો મારી વિડીયોને લાઈક કરો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. જો ફ્રેન્ડ્સ, બની છે ને આપણી સબ્જી ઊંધિયાને પણ ભૂલાવી દે તેવી. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.